गुड मॉर्निंग मित्रों, बार साइंस बायोलॉजी चैप्टर नंबर 4 प्रजननिक स्वास्थ्य रिप्रोडक्टिव हेल्थ। अपने आ चैप्टर में लास्ट पीरियड में प्रस्तावना तेमज प्रजननिक स्वास्थ्य समस्याओं ने व्यूहात्मक आयोजन विषय आपणे भणी गया। આજે બીજા મુદ્દાની આપણે ચર્ચા કરીશું, વસ્તી વિસ્ફોટ અને જન્મ નિયંત્રણ, એટલે કે પોપ્યુલેશન એક્સપ્લોઝિયન એન્ડ બર્થ કંટ્રોલ, તેના વિશે આપણે આજે ચર્ચા કરીશું। તો પાછલી શતાબ્દીમાં એટલે કે પાછલી સદીમાં વિવિધ ક્ષેત્રોમાં સાર્વત્રિક વિકાસ થયો છે। પાછલી સદીમાં વિવિધ ક્ષેત્રોમાં એટલે કે વિવિધ ફિલ્ડમાં એગ્રીકલ્ચર છે, એન્જિનિયરિંગ લાઇન છે, કન્સ્ટ્રક્શન લાઇન છે, જેવી જુદા જુદા ક્ષેત્રોમાં સાર્વત્રિક વિકાસ થયો છે, જેને લીધે લોકોના જીવનની ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો આવ્યો છે। જો કે સારી જીવન સ્થિતિ સાથે વધતી સ્વાસ્થ્ય સગવડો વસ્તી વૃદ્ધિ ઉપર વિસ્ફોટાત્મક અસર કરે છે। સારી જીવન સ્થિતિ સાથે વધતી સ્વાસ્થ્ય એટલે કે હેલ્થને લગતી ફેસિલિટીઓ વસ્તી વૃદ્ધિ ઉપર વિસ્ફોટાત્મક અસર કરે છે। 1900માં દુનિયાની વસ્તી 2 બિલિયન એટલે કે 2 અબજ જેટલી હતી। 1900માં દુનિયાની વસ્તી 2 બિલિયન એટલે કે 2 અબજ જેટલી હતી, એટલે કે 100 કરોડે 1 બિલિયન। અહીંયા બિલિયનને મિલિયનમાં આપણે ફેરવીએ તો 2000 મિલિયન એટલે કે 1 બિલિયન બરાબર 1000 મિલિયન, તો 2 બિલિયન બરાબર 2000 મિલિયન, 10 લાખે 1 મિલિયન થાય। તો 1900ની સાલ ઈસવીસન 1900માં દુનિયાની વસ્તી 2 બિલિયન એટલે કે 2000 મિલિયન હતી, જે 2000ની સાલમાં એટલે કે 100 વર્ષ પછી ઝડપી વધીને 6 બિલિયન એટલે કે 6000 મિલિયન થઈ, એટલે કે 4000 બિલિયન છે 100 વર્ષમાં વસ્તીનો ઉમેરો થયો। અને 2011માં આ વસ્તી 7.2 બિલિયન એટલે કે 2000ની સાલમાં 6 બિલિયન હતી, જે 2011માં 7.2 બિલિયન એટલે કે 7200 મિલિયન જેટલી થઈ, એટલે કે 11 વર્ષમાં વસ્તીમાં વધારો 1.2 બિલિયન જેટલો થયો। આવું સમાન વલણ પણ ભારતમાં જોવા મળ્યું હતું। દુનિયાની વસ્તીમાં જેમ વધારો થયો એવું જ વલણ અહીંયા ભારતમાં પણ વસ્તી વધારામાં જોવા મળ્યું। આઝાદી સમયે એટલે કે જ્યારે આપણો દેશ આઝાદ થયો ત્યારે આપણા દેશની વસ્તી આશરે 350 મિલિયન હતી, એટલે કે 35 કરોડ જેટલી હતી, જે 2000માં 1 બિલિયનની નજીક એટલે કે 1 અબજને નજીક પહોંચી ગઈ। એટલે કે 2000ની સાલમાં જ્યારે આપણો દેશ 1947માં આઝાદ થયો ત્યારે આપણા દેશની વસ્તી 35 કરોડ એટલે કે 350 મિલિયન હતી, જે 2000માં 1 બિલિયનની નજીક આવી, અને મે 2011માં 1.2 બિલિયન એટલે કે 1200 મિલિયનને ઓળંગી ગઈ હતી,
એટલે કે 1 અબજ અને 20 લાખ 20 કરોડ 1 અબજ અને 20 કરોડ જેટલી વસ્તી થઈ ગઈ હતી 2011માં. આના કારણોમાં એટલે કે આટલો વસ્તી વધારો કઈ રીતે થયો, તો તેના મુખ્ય 3 કારણો છે. એક માતૃ મૃત્યુદરમાં ઘટાડો અને બાળ મૃત્યુદરમાં ઘટાડો અને સાથે સાથે પ્રજનન વયના લોકોની સંખ્યામાં વધારો છે. તો ભારતની વસ્તી આઝાદી પછી 2000ની સાલમાં 1 બિલિયનની નજીક પહોંચી અને 2011માં તેમાં 1.2 બિલિયને પહોંચી ગઈ, એટલે કે તેને પણ ઓળંગી ગઈ. તો આ આટલો વસ્તીમાં વધારો થવાના મુખ્ય 3 કારણો, 1 કારણોમાં મૃત્યુદર, પછી માતૃ મૃત્યુદર અને બાળ મૃત્યુદર અને પ્રજનન વયના લોકોની સંખ્યામાં વધારો છે. લોકોની સ્વાસ્થ્ય સગવડો હેલ્થને લગતી ફેસિલિટી વધી, તેથી મૃત્યુદરમાં શું થયો, ઘટાડો થયો, અને માતૃ મૃત્યુદરમાં પણ ઘટાડો થયો, બાળ મૃત્યુદરમાં પણ ઘટાડો થયો, અને સાથે સાથે પ્રજનન વયના લોકોની સંખ્યામાં શું થયો, વધારો થયો, જેને કારણે ભારતમાં વસ્તી છે તે એક વિસ્ફોટની જેમ વધતી ગઈ. આપણે પ્રજનન અને બાળ સ્વાસ્થ્ય સંભાળ જે કાર્યક્રમો છે, પ્રજનન અને બાળ સ્વાસ્થ્ય સંભાળ RCH એટલે કે રિપ્રોડક્ટિવ એન્ડ ચાઇલ્ડ હેલ્થ કેર RCH કાર્યક્રમો દ્વારા વસ્તી વૃદ્ધિના દરમાં ઘટાડો લાવી શક્યા છીએ. તો આ જે કાર્યક્રમ છે RCH પ્રજનન અને બાળ સ્વાસ્થ્ય સંભાળનો કાર્યક્રમોની મદદથી પણ વસ્તી વૃદ્ધિ દરમાં ઘટાડો લાવી શક્યા છીએ, પરંતુ તે એક ઘટાડો છે, ફક્ત નામ પૂરતો છે, તેમાં કોઈ ખાસ ઘટાડો થઈ શક્યો નથી. 2011ની સાલના વસ્તી ગણતરીના અહેવાલને આધારે વસ્તી વૃદ્ધિ દર હજુ પણ 2% ઓછો, એટલે કે 1020 વ્યક્તિ દર વર્ષે ઉમેરાય છે. અત્યારે એકચ્યુઅલી રેટ અત્યારે 1.7 સોએ, એટલે કે 1017 વ્યક્તિઓ છે દર વર્ષે ઉમેરાય છે. આ દરે આપણી વસ્તી ઝડપથી વધી રહી છે. આ ક્ષેત્રોમાં નોંધપાત્ર પ્રગતિ થઈ હોવા છતાં પણ આ ચેતવણીજનક વૃદ્ધિદર, વસ્તીનો વૃદ્ધિદર આપણને પાયાની જરૂરિયાતો, તો મનુષ્યોને પાયાની જરૂરિયાતો જેવી કે ખોરાક, પછી રહેઠાણ અને કપડાંની અછત તરફ આપણને દોરી જાય છે. તો આપણા દેશમાં જે વસ્તી વૃદ્ધિ દર છે તે એક ચેતવણીજનક અને ચિંતાજનક છે, જેને કારણે કઈ સમસ્યાઓ સર્જાઈ શકે છે. તો પાયાની જરૂરિયાતો જેવી કે ખોરાક, આશ્રય અને કપડાંની અછત તરફ દોરી જાય છે, જેને કારણે ગરીબી તેમજ જે વ્યક્તિદર જે નેચરલ નૈસર્ગિક સ્ત્રોતો છે તેમની અછત ઊભી થાય છે. તો આ વસ્તી વૃદ્ધિ દર ચકાસવા માટે સરકારને ગંભીર પગલાં લેવાની ફરજ પડી હતી. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે પાછલી શતાબ્દીમાં વિવિધ ક્ષેત્રોમાં સાર્વત્રિક વિકાસ થયો છે, જેને લીધે લોકોના જીવનની ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો આવ્યો છે. સારી જીવન સ્થિતિ સાથે વધતી સ્વાસ્થ્ય સગવડો વસ્તી વૃદ્ધિ ઉપર વિસ્ફોટાત્મક અસર કરે છે. 1900ની સાલમાં દુનિયાની વસ્તી 2 બિલિયન એટલે કે 2 અબજ જેટલી હતી.
જે 2000ની સાલમાં ઝડપી વધી અને 6 બિલિયન થઈ ગઈ અને 2011માં 7.2 બિલિયન, એટલે કે 1.2 બિલિયન છે એ 11 વર્ષમાં ઉમેરાઈ ગઈ. આવું સમાન વલણ પણ ભારતમાં વસ્તી વૃદ્ધિનું જોવા મળ્યું હતું. આઝાદી સમયે આપણા દેશની વસ્તી 350 મિલિયન, એટલે કે 35 કરોડ જેટલી હતી, જે 2000માં 1 બિલિયનની નજીક અને 2011માં 1.2 બિલિયન, એટલે કે 1.2 અબજની ઓળંગી ગઈ હતી. આના કારણોમાં મૃત્યુદર, પછી માતૃ મૃત્યુદર એટલે કે મેટરનલ મોર્ટાલિટી રેટ MMR, બાળ મૃત્યુદર ઇન્ફાન્ટ મોર્ટાલિટી રેટ IMR માં ઘટાડાની સાથે સાથે પ્રજનન ક્ષમતા ધરાવતા વયના લોકોની સંખ્યામાં વધારો છે. આપણે પ્રજનન અને બાળ સ્વાસ્થ્ય સંભાળ જે કાર્યક્રમો દ્વારા આ વસ્તી વૃદ્ધિ દરમાં ઘટાડો લાવી શક્યા છીએ, પરંતુ તે ફક્ત નામ પૂરતો છે, કોઈ ખાસ ઘટાડો થયો નથી. 2011ની સાલના વસ્તી ગણતરીના અહેવાલ પરથી આપણે કહી શકીએ કે વસ્તી વૃદ્ધિનો દર હજુ પણ 2% ઓછો, એટલે કે 20 પ્રતિ 1000 પ્રતિ વર્ષ છે, એટલે કે દર વર્ષે 1000 વ્યક્તિએ 20 વ્યક્તિઓ ઉમેરાય છે. આ દરે આપણી વસ્તી ઝડપથી વધી રહી છે. વાસ્તવિક અત્યારે 1.7 વૃદ્ધિ દર છે, અને 1000 ગણવામાં આવે તો 17 વ્યક્તિઓ દર વર્ષે 1000 વ્યક્તિએ ઉમેરાય છે. આ ક્ષેત્રમાં નોંધપાત્ર પ્રગતિ થઈ હોવા છતાં પણ આ ચેતવણીજનક વૃદ્ધિદર આપણને પાયાની જરૂરિયાતો જેવી કે ખોરાક છે, રહેઠાણ એટલે કે આશ્રય ને કપડાંની અછત તરફ દોરી જાય છે, જેને કારણે ગરીબીનું પ્રમાણ વધે છે અને વ્યક્તિ દીઠ જે કુદરતી સંસાધનો જે છે, રિસોર્સિસ છે, તેમાં ઘટાડો થાય છે. આ સમસ્યાનું તો અહીંનો જે મિત્રો જે ફકરો છે ત્યાં આપણે લખી શકીએ, અહીંયા સ્ટાર કરી અને નાના અક્ષરે લખી શકીએ કે વસ્તી વધારો રોકવાના ઉપાયો, 2 માર્ક્સમાં પૂછાઈ શકે વસ્તી વધારો રોકવાના ઉપાયો. આગળનો જે ફકરો હતો તે વસ્તી વિસ્ફોટ, અહીંયા જે 3-4 વાક્યો જે આવ્યા, 3-4 શબ્દો, એટલે કે વસ્તી વધવાથી કઈ સમસ્યાઓ સર્જાય છે, તો ખોરાક, આશ્રય, કપડાંની અછત, ગરીબીનું પ્રમાણ વધે છે, વ્યક્તિગત કુદરતી સ્ત્રોતો છે તેમનું પ્રમાણ ઘટે છે વગેરે છે તે કારણો છે. હવે અહીંયા આપણે વસ્તી વધારો રોકવાના ઉપાયો, તો અહીંયાથી અહીંયા સુધી વસ્તી વધારો રોકવાના ઉપાયો. આ સમસ્યાઓનું સૌથી મહત્વનું પગલું એ છે, એટલે કે વસ્તી વધારો રોકવાનો સમસ્યાઓનું સૌથી મહત્વનું પગલું એ છે કે વિવિધ ગર્ભનિરોધક પદ્ધતિઓનો ઉપયોગ અંગે નાના પરિવારોને પ્રોત્સાહન આપવું. તો વસ્તી વધારો રોકવા માટેના ઉપાયોમાં સૌથી મહત્વનું પગલું એ છે કે વિવિધ ગર્ભનિરોધક એટલે કે ગર્ભ ન રહે તે માટેની પદ્ધતિઓ, જેને ગર્ભનિરોધક પદ્ધતિઓ તરીકે ઓળખવામાં આવે છે, તો વિવિધ ગર્ભનિરોધક પદ્ધતિઓના ઉપયોગ અંગે નાના પરિવારોને પ્રોત્સાહન આપવું. કદાચ તમે પ્રચાર માધ્યમો ઉપરાંત પોસ્ટરો ગવર્મેન્ટ અને નોન ગવર્મેન્ટ સંસ્થાઓ દ્વારા પ્રચાર માધ્યમો ઉપરાંત પોસ્ટરો કે બિલ્સ વગેરેમાં જાહેરાતો જોઈ હશે કે જેમાં એક ખુશ દંપતિ, એક ફેમિલી 2 બાળકો સાથે દર્શાવેલ હોય છે અને સ્લોગન ત્યાં સૂત્ર લખેલું હોય છે કે અમે 2, અમારા 2, એટલે કે પોસ્ટરમાં ચિત્ર આપેલું હોય છે દંપતિનું અને 2 બાળકો સાથે દર્શાવેલા હોય છે અને સ્લોગન લખેલું હોય છે કે અમે 2, અમારા 2. મોટેભાગે યુવા
શેરી કામ કરતા ઘણા દંપતીઓ એક બાળકના બરા ધોરણો અપનાવે છે, કે ઘણા બરા યુવાઓ તેમજ શહેરી વિસ્તાર તેમજ કામ કરતા ઘણા દંપતીઓ બરા એક બાળકના ધોરણો અપનાવે છે, તેમનું ફેમિલી બરા એક સંતાન સુધી સીમિત રાખે છે, લગ્નની બરા જે વૈધાનિક બરા જે લગ્નની બરા વૈધાનિક ઉંમર સ્ત્રીઓ માટે 18 વર્ષ અને પુરુષો માટે 21 વર્ષ નક્કી છે, અને આ સમસ્યાથી બરા બચવા માટે નાના પરિવારો માટે દંપતીઓને પ્રોત્સાહિત કરવામાં આવે છે. લગ્નની જે વૈધાનિક બરા જે ઉંમર છે તે સ્ત્રીઓ માટે 18 વર્ષ, યાદ રાખજો મિત્રો, સ્ત્રીઓ માટે બરા લગ્નની ગવર્મેન્ટ તરફથી નક્કી કરવામાં આવેલી જે ઉંમર છે તે સ્ત્રીઓની 18 વર્ષ અને પુરુષો માટે બરા આ ઉંમર 21 વર્ષ નક્કી છે, અને આ સમસ્યાથી બચવા માટે નાના પરિવારો માટે દંપતીઓને પ્રોત્સાહિત કરવામાં આવે છે કે આ ઉંમરે જ બરા છે તે બરા લગ્ન કરવા જોઈએ. ચાલો આપણે કેટલીક સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતી ગર્ભનિરોધક પદ્ધતિઓ વર્ણવીએ કે જે અનૈચ્છિક ગર્ભધારણને રોકવામાં મદદ કરે છે. તો ગર્ભનિરોધક જે પદ્ધતિઓ કે જે ગર્ભનિરોધક પદ્ધતિઓ કે જે અનૈચ્છિક જે ગર્ભધારણ છે જે આપણી ઈચ્છા નથી તે ગર્ભને રોકવામાં મદદ કરે છે. તો ગર્ભધારણને રોકવામાં મદદ કરતી પદ્ધતિઓ, અને આ પદ્ધતિઓ કેવી હોવી જોઈએ? તો મિત્રો, અહીંયા હેડિંગ બાંધવાનું કે ગર્ભનિરોધક પદ્ધતિઓ કેવી હોવી જોઈએ. અહીંયા ફકરામાં આપણને 4 મુદ્દા તેના આપેલા છે. તો અહીંયા તમે સ્ટાર કરી અને ત્યાં પ્રશ્ન લખી શકો કે ગર્ભનિરોધક પદ્ધતિઓ કેવી હોવી જોઈએ. તો એક આદર્શ ગર્ભનિરોધક ઉપયોગ કરનારના હેતુ હિતોનું રક્ષણ કરવાવાળું હોવું જોઈએ, એટલે કે અનૈચ્છિક ગર્ભ ન રહે તે હિત માટેનું રક્ષણ કરવાવાળું હોવું જોઈએ. તો એક આદર્શ ગર્ભનિરોધક ઉપયોગ કરનારના હિતોનું રક્ષણ કરવાવાળું ગર્ભનિરોધક પદ્ધતિ હોવી જોઈએ, અને તે સરળતાથી પ્રાપ્ય આ પદ્ધતિ માટેના સાધનો જે છે તે સરળતાથી પ્રાપ્ય હોવા જોઈએ. અસરકારક અને પ્રતિવર્તી સાથે સામી વ્યક્તિ સાથે નહિવત અથવા ઓછામાં ઓછી આડઅસર હોય તેવું હોવું જોઈએ. તે અસરકારક અને પ્રતિવર્તી સાથે નહિવત અથવા ઓછામાં ઓછી તેને આડઅસર હોય તેવું હોવું જોઈએ. આ ઉપરાંત એ ઉપયોગ કરનારની કામેચ્છા ઉત્તેજના અથવા સૌનનમાં અવરોધરૂપ ન હોવું જોઈએ. તો આ ગર્ભનિરોધક પદ્ધતિઓ આ રીતની હોવી જોઈએ. તો એક આદર્શ ગર્ભનિરોધક ઉપયોગ કરનારના હિતોનું રક્ષણ કરવાવાળું હોવું જોઈએ, સરળતાથી પ્રાપ્ય હોવું જોઈએ, ત્રીજું અસરકારક અને પ્રતિવર્તી સાથે નહિવત અથવા ઓછામાં ઓછી આડઅસર હોય તેવું હોવું જોઈએ. આ ઉપરાંત તે ઉપયોગ કરનારની કામેચ્છા ઉત્તેજના અને અથવા સૌનનમાં અવરોધરૂપ ન હોવું જોઈએ. તેમ અને આજકાલ ગર્ભનિરોધક પદ્ધતિઓની વ્યાપક શ્રેણી અસ્તિત્વમાં છે, જેને વિશાળ શ્રેણીમાં નીચે પ્રમાણે વર્ગીકૃત કરવામાં આવી છે. તો એમાં પહેલી જે છે પદ્ધતિ, અહીં સાઈડમાં મિત્રો લખી શકો કે પહેલી પદ્ધતિ એકડો કરીને લખી શકો કે કુદરતી અથવા પ્રણાલીગત પદ્ધતિ. પહેલી પદ્ધતિ છે મિત્રો તો તે કુદરતી અથવા પ્રણાલીગત પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. બીજી જે પદ્ધતિ છે તે અવરોધ પદ્ધતિઓ અથવા અવરોધ ઉત્પન્ન કરતી પદ્ધતિઓ. પછી અંતઃગર્ભાશય ઉપાયો
आईयूडीएस अंतःगर्भाशय उपायो इंट्रा यूटेराइन डिवाइसेस पर इंग्लिश में प्रा इंट्रा यूटेराइन डिवाइसेस पर तो यू आई यू डी एस स्मॉल एस पर तरीके शॉर्ट में लखवामां आवे छे। पहली पद्धति गर्भनिरोधक पद्धतिनी घणी श्रेणी उपलब्ध छे जेमा नीचे प्रमाण वर्गीकृत करेली छे। कुदरती अथवा प्रणालीगत प्र गर्भनिरोधक पद्धति, बीजी अवरोध प्र पद्धतिओ अने त्रीजी अंतःगर्भाशय उपायो अथवा आईयूडीएस, चौथी मो द्वारा लेवा योग्य गर्भनिरोधको, पछी पांचमी छे इंजेक्टेबल अथवा आरोपण पद्धति अने छठी छे वाडका पद्धति। तो आ रीते मित्रों छ पद्धतिओ गर्भनिरोधक पद्धतिओ छे जेमा पहली पद्धति कुदरती अथवा प्रणालीगत गर्भनिरोधक पद्धतिओ, तो तेमा आपणे पहली पद्धति विषे आपणे जोईए। तो मित्रों अहींया एक करी अने लखी नाखवानो कुदरती पद्धतिओ अहींया छे करी ओब्लिक करी अने लखी नाखवानो प्रणालीगत पद्धति तरीके पण ओळखવામાં આવે છે। કુદરતી પદ્ધતિઓ અન્નકોષ અને કુદરતી પદ્ધતિ અન્નકોષ અને શુક્રકોષના સમાગમને દૂર રાખવાના સિદ્ધાંત પર કાર્ય કરે છે। તો કયા સિદ્ધાંત પર કુદરતી પદ્ધતિઓ બરાબર એટલે કે અન્નકોષ અને શુક્રકોષના સમાગમને એટલે કે તેમના મિલનને દૂર રાખવા ना सिद्धांत पर आ पद्धति छे ते कार्य करे छे। तो कुदरती पद्धति नो सिद्धांत शू छे तो अन्नकोष अने शुक्रकोषना समागमने दूर राखवाना सिद्धांत पर कार्य करे छे। आमानो एक उपाय सामयिक प्रशयम, एमाय त्रण पद्धति सामयिक शयम पद्धति, पछी पाछळ बीजी छे बाह्य संकलन बाह्य संकलन आ बीजी पद्धति, ने त्रीजी पद्धति छे दुग्ध स्त्रवण एमिनोरिया लेक्टेशन लेक्टेशनल एमिनोरिया। त्रण पद्धति छे ते कुदरती अथवा प्रणालीगत पद्धतिओमां समावेश थाय छे। आ पद्धतिमां अन्नकोष अने शुक्रकोषना समागमने दूर राखवाना सिद्धांत पर आ पद्धति कार्य करे छे। तो तेमां पहली पद्धति आपणे जोई सामयिक क्षयम। तो आ पद्धति में दंपतीए ऋतुचक्रना जे ऋतुचक्र पर जे 3-5 दिवस छे ते दरमियान ऋतुस्त्राव थाय छे अने पछी ना दिवस 6, 7, 8, 9, 10 थी 17मा दिवस सुधी વચ્ચેના સમય દરમિયાન 10-17મા દિવસ વચ્ચેના સમય દરમિયાન સવનન ટાળવું જોઈએ વચ્ચેના દિવસો। મિત્રો ખાસ યાદ રાખજો 10મો દિવસ શરૂ થયા એટલે કે 9 દિવસ પછી 10મા દિવસથી 17મા દિવસ વચ્ચેના સમય દરમિયાન સવનન ટાળવું અથવા તેનાથી દૂર રહે કે જ્યારે અન્નપાત અપેક્ષિત હોય છે। 10મા દિવસથી 17મા દિવસના વચ્ચેના એટલે 16મા દિવસ સુધી અન્નકોષ પાત થવાની શક્યતા રહેલી છે। આમ અન્નકોષ 14મા દિવસે ઋતુચક્રના મધ્યમાં ઋતુચક્ર જે છે તે 28-29 દિવસનું હોય છે જેમાં મધ્યમાં એટલે કે 14મા દિવસે અન્નકોષપાત થતો હોય છે એટલે કે 10મા દિવસથી 17મા દિવસ વચ્ચેના સમય દરમિયાન સવનન ટાળવું અથવા તેનાથી દૂર રહે કે જ્યારે અન્નપાત અપેક્ષિત હોય છે। આ સમય દરમિયાન ફલનની તક ખૂબ જ વધુ હોય છે એટલે કે આ દરમિયાન અન્નકોષ અને શુક્રકોષ
ની ફલનની તક ખૂબ જ વધુ હોય છે, તેને પ્રફલન સમય પણ કહે છે. આ પ્રમાણે આ સમય દરમિયાન સવનન વ્રત ન કરવાથી ગર્ભધારણથી બચી શકાય છે. એટલે કે 10મા દિવસથી 16મા દિવસ પૂરો થાય ત્યાં સુધી સવનન ટાળવું જોઈએ. પછી કુદરતી પદ્ધતિઓમાં પહેલી પદ્ધતિ આપણે જોઈ કે સામાયિક સંયમ, અંતરાય રાખવો, સામાયિક અંતરાય રાખવો. 10થી 17મા દિવસ વચ્ચેના સમય દરમિયાન, 10થી 17મા દિવસ વચ્ચેના સમય દરમિયાન સવનન ટાળવું જોઈએ, કારણ કે તે દરમિયાન અંકોશપાતની શક્યતા વધુ હોય છે અને ફલનની તક ખૂબ વધુ હોય છે, તેને ફલન સમય કહે છે. આ પ્રમાણે આ સમય દરમિયાન સવનન ન કરવાથી ગર્ભધારણથી બચી શકાય છે. પછી કુદરતી અથવા પ્રણાલીગત પદ્ધતિઓમાં બીજી પદ્ધતિ છે મિત્રો બાહ્ય સંકલન અથવા સવનન અંતરાળ અથવા સવનન અંતરાળ, ઇંગ્લિશમાં કહેવામાં આવે છે કર્ટસ ઇન્ટરપ્શન. એ એક અન્ય પદ્ધતિ છે કે જેમાં પુરુષ સાથે સવનન દરમિયાન વીર્ય સંકલનથી તરત જ પહેલાં યોનિમાંથી પોતાના શિશ્નને બહાર કાઢી વીર્ય સેચનથી બચી શકે છે. એટલે કે વીર્ય સેચન છે તે યોનિમાં થતું નહોતું. સમાગમ દરમિયાન, સવનન દરમિયાન પુરુષ જે સાથી છે તે વીર્ય સંકલનથી તરત જ પહેલાં યોનિમાંથી પોતાના શિશ્નને બહાર કાઢી અને વીર્ય સેચનથી બચી શકે છે. તો બાહ્ય સંકલન અથવા સવનન અંતરાલ, તો આ પદ્ધતિ દરમિયાન પુરુષ સાથે સવનન દરમિયાન વીર્ય સંકલનથી પહેલાં યોનિમાંથી પોતાના શિશ્ન બહાર કાઢી અને વીર્ય સેચનથી બચી શકે છે. એટલે કે યોનિમાં વીર્ય સેચન એટલે કે વીર્ય મુક્ત થતું નથી. પછી ત્રીજી પદ્ધતિ છે દુગ્ધ શ્રવણ એમે પ્રનોરિયા. તો મિત્રો આ ત્રીજી પદ્ધતિ છે કુદરતી અથવા પ્રણાલીગત પદ્ધતિમાં, જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે લેક્ટેશનલ એમેનોરિયા. તો ઋતુચક્રની ગેરહાજરી, તો આ દરમિયાન ઋતુચક્ર ગેરહાજર હોય છે. તો પદ્ધતિ પણ એમેનોરિયા પદ્ધતિ પણ એ જ તથ્ય ઉપર નિર્ભર છે. એટલે કે અંકોષ અને શુક્રકોષ છે તેમનું મિલન થતું નથી. પ્રસવ બાદ એટલે કે પ્રસૂતિ બાદ, પ્રસવ બાદ એટલે કે પ્રસૂતિ બાદ તરત જ ભરપૂર દુગ્ધ શ્રવણ દરમિયાન અન્નપાત અને તેથી ઋતુચક્ર શરૂ થતું નથી. પ્રસૂતિ બાદ તરત જ ભરપૂર દુગ્ધ શ્રવણ એટલે કે દૂધના સ્ત્રાવ દરમિયાન, બાળક સ્તનપાન દરમિયાન અન્નપાત અને તેથી ઋતુચક્ર શરૂ થતું નથી. એટલા માટે જેટલા દિવસો સુધી માતા બાળકને સંપૂર્ણ સ્તનપાન કરાવવાનું ચાલુ રાખે છે ત્યાં સુધી ગર્ભધારણની તકો લગભગ શૂન્ય હોય છે. જો કે આ પદ્ધતિ પ્રસૂતિ બાદના મહત્તમ 6 મહિના માસ એટલે કે 6 માસ સુધી જ અસરકારક હોય છે. તો કુદરતી જે ગર્ભનિરોધક પદ્ધતિઓ છે તેમાં ત્રીજી પદ્ધતિ દુગ્ધ શ્રાવણ એમનોરિયા, તો તેમાં પ્રસૂતિ બાદ તરત જ ભરપૂર દુગ્ધ સ્ત્રાવ થવાને કારણે અંકોશપાત કે ઋતુચક્ર શરૂ થતા નથી. એટલા માટે કે જેટલા દિવસો સુધી માતા બાળકને સંપૂર્ણ સ્તનપાન કરાવવાનું ચાલુ રાખે છે ત્યાં સુધી ગર્ભધારણની તકો લગભગ શૂન્ય હોય છે. જો કે આ પદ્ધતિ પ્રસૂતિ બાદના મહત્તમ એટલે કે વધુમાં વધુ 6 મહિના સુધી જ અસરકારક હોય છે. જો કે ઉપરયુક્ત પદ્ધતિઓમાં કોઈ દવા અથવા સાધનોનો ઉપયોગ થતો નથી, તેથી આ પદ્ધતિઓની આડઅસરો નહીવત હોય છે. એટલે કે કુદરતી કે
પ્રણાલીગત જે પદ્ધતિઓ છે તેમાં કોઈ સાધન કે દવાનો ઉપયોગ થતો ન હોવાથી તેની આડઅસરો નહીવત હોય છે. જો કે તેના નિષ્ફળ જવાનો દર ખૂબ ઊંચો હોય છે. આ પદ્ધતિ નિષ્ફળ પણ જવાનો દર ખૂબ જ ઊંચો હોય છે. યાદ રાખજો મિત્રો કે નીચેનામાંથી કઈ પદ્ધતિનો નિષ્ફળ જવાનો દર ખૂબ જ ઊંચો હોય છે, એટલે કે ઘણીવાર ગર્ભપ્રતારણ આમાં થઈ શકે છે. આ વાક્યનો અર્થ એમ કહી શકાય. જો કે તેના નિષ્ફળ જવાનો દર ખૂબ ઊંચો હોય છે. પછી મિત્રો ગર્ભનિરોધક પદ્ધતિઓમાં આપણે પહેલી પદ્ધતિ જોઈ, કુદરતી અથવા પ્રણાલીગત, જેમાં ત્રણ, એક સામયિક સંયમ, પછી બીજી છે બાહ્ય શૃંખલન અથવા સ્વયં અંતરાલ, ત્રીજી છે દુગ્ધ શ્રવણ એમેનોરિયા, અને હવે આપણે બીજી ગર્ભનિરોધક પદ્ધતિ અવરોધ પદ્ધતિઓ વિશે આપણે અભ્યાસ કરીશું. તો બીજી પદ્ધતિ છે મુખ્ય ગર્ભનિરોધક, જે છ પદ્ધતિઓ તેમાંની બીજી પદ્ધતિ. તો આ પદ્ધતિ અંતર્ગત અવરોધકોની મદદથી, એટલે કે શુક્રકોષ અને અન્નકોષોનો છે તેમનો મિલન અટકાવવા માટેની એટલે કે અન્નકોષ અને શુક્રકોષના ભૌતિક સીધા સંપર્કમાં આવતા રોકવામાં આવે છે. તો કઈ પદ્ધતિ? અવરોધક પદ્ધતિઓ દ્વારા અંતર્ગત અવરોધકોની મદદથી અન્નકોષ અને શુક્રકોષને ભૌતિક સીધા સંપર્કમાં આવતા રોકવામાં આવે છે. આ પદ્ધતિઓ પુરુષો અને સ્ત્રીઓ બંને માટે ઉપલબ્ધ છે, જેમાં નિરોધ એ અવરોધક છે, જેને પાત્ર રબર લેટેક્સથી બનાવાય છે, જેના ઉપયોગથી નિરોધના ઉપયોગથી પુરુષના શિશ્ન અને સ્ત્રીની યોની તથા ગ્રીવાને સવનનથી થોડાક સમય પહેલાં ઢાંકવામાં આવે છે, જેથી સંકલિત જે વીર્ય છે સ્ત્રીના જનન માર્ગમાં દાખલ ન થઈ શકે, જે ગર્ભધારણ ધનથી બચાવે છે. તો નિરોધ જે છે તે પુરુષ અને સ્ત્રીઓ એમ બંને માટે ઉપયોગમાં લેવામાં આવતી પદ્ધતિ છે. પુરુષના શિશ્ન અને સ્ત્રીઓ યોની તથા ગ્રીવાને સ્નાનથી થોડાક સમય પહેલાં ટાંકવામાં આવે છે, જેથી સંકલિત વીર્ય સ્ત્રીના જનન માર્ગમાં યોની માર્ગમાં દાખલ ન થઈ શકે અને ગર્ભધારણથી બચાવે છે. નિરોધ પુરુષ માટેના કોન્ડોમનો સુપ્રસિદ્ધ માર્કો છે. તો નિરોધ પુરુષ માટેના કોન્ડોમનો સુપ્રસિદ્ધ માર્કો છે. કોન્ડોમનો ઉપયોગ હાલના સમયમાં વધ્યો છે, જેના કારણોમાં તેનો વધારાનો ફાયદો એ છે કે તે ઉપયોગ કરનારને જાતીય સંક્રમિત રોગો અને એડ્સથી બચાવે છે. હાલના સમયમાં નિરોધનો ઉપયોગ વધ્યો છે, જેના કારણોમાં તેનો વધારાનો ફાયદો એ છે કે જાતીય સંક્રમિત રોગો અને એડ્સથી તે બચાવે છે. બંને પુરુષ અને સ્ત્રીના કોન્ડોમ નિકાલજોગ હોય છે. ઉપયોગ બાદ તેને નિકાલ કરી શકાય છે, એટલે કે નિકાલજોગ બંને કોન્ડોમ હોય છે, તેને જાતે જ પહેરી દાખલ તેને જાતે જ પહેરી અને દાખલ કરી શકાય તેવા હોય છે, તેથી ઉપયોગકર્તાની ગોપનીયતા બની રહે છે. તો જાતે જ પહેરી અને દાખલ કરી શકાય છે અને ઉપયોગકર્તાની ગોપનીયતા બની રહે છે. આ ઉપરાંત મિત્રો આંતરપટલ, પછી ગ્રીવા ટોપી અને વોલ્સ પણ રબરના બનેલ અવરોધકો છે. તો મિત્રો ઉપર આપણને અહીંયા ફોટોકોપી આપેલ જે ઉપર છે 4.1
માં એ પુરુષ માટેનો નિરોધ, અહીંયા જે બ્રાવ જે છે સ્ત્રીઓ માટેનો નિરોધ, બરાબર, જે બંને અલગ અલગ ડિઝાઇનના આપેલા છે. આ ઉપરાંત આંતરપટલ ડાયાફાર્મ, તો એ પણ અવરોધક પદ્ધતિઓમાં છે. ગ્રીવા, ટોપી અને વોલ્સ આ ત્રણે પણ રબરના બનેલ અવરોધકો છે. આંતરપટલ અને જે સ્ત્રીઓમાં તેનો ઉપયોગ કરવામાં આવે છે, જેને સ્ત્રીઓના પ્રજનન માર્ગમાં શવનન દરમિયાન ગ્રીવાને ઢાંકવા દાખલ કરાય છે. તો આંતરપટલ, ગ્રીવા ટોપી, પછી વોલ્સ જે રબરના બનેલ અવરોધકો છે, જેનો ઉપયોગ સ્ત્રીઓ તેમના પ્રજનન માર્ગમાં શવનન દરમિયાન ગ્રીવાને ઢાંકવા દાખલ કરાય છે. તેઓ ગર્ભધારણને ગ્રીવા દ્વારા શુક્રકોષોના પ્રવેશને અટકાવી રોકે છે. તે પુનઃઉપયોગી છે અને જે પુનઃઉપયોગી છે. તો આ અવરોધકની સાથે સાથે શુક્રાણુનાશક ક્રીમ, જેલ, પછી ફોમનો ઉપયોગ તેમની ગર્ભ નિરોધક ક્ષમતામાં વધારો કરવા વપરાય છે. તો અવરોધક પદ્ધતિઓમાં આપણે જોયું પુરુષો અને સ્ત્રીઓમાં બંનેમાં કોન્ડોમનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત સ્ત્રીઓમાં ફક્ત આંતરપટલ, ગ્રીવા ટોપી અને વોલ્સ રબરના બનેલા અવરોધકો છે, જેને સ્ત્રીઓના પ્રજનન માર્ગમાં શ્વનન દરમિયાન ગ્રીવાને ઢાંકવા દાખલ કરાય છે. તેઓ ગર્ભધારણને ગ્રીવા દ્વારા શુક્રકોષના પ્રવેશને અટકાવે છે અને તે આંતરપટલ, ગ્રીવા ટોપી અને વોલ્સ તે પુનઃઉપયોગી છે. મિત્રો, આ શબ્દ ખાસ યાદ રાખજો કે કયા જે અવરોધકો જે છે ગર્ભનિરોધક અવરોધકો તે પુનઃઉપયોગી છે. અવરોધકની સાથે સાથે શુક્રાણુનો નાશ કરતી ક્રીમનો ઉપયોગ કરવામાં આવે, જેલનો ઉપયોગ કરવામાં આવે કે ફોમનો ઉપયોગ તેમની ગર્ભનિરોધક ક્ષમતામાં વધારો કરવા વપરાય છે. ત્યાર પછી મિત્રો છે પદ્ધતિ જે બીજી અસરકારક એટલે કે ત્રીજી પદ્ધતિ છે, અંતઃગર્ભાશય ઉપાયો. જે ગર્ભનિરોધક જે પદ્ધતિઓ છે એમાં ત્રીજી પદ્ધતિ છે અંતઃગર્ભાશય ઉપાયો. પહેલી આપણે જોઈ કુદરતી, બીજી જોઈ અવરોધ પદ્ધતિઓ અને હવે ત્રીજી જોશું આપણે અંતઃગર્ભાશય ઉપાયો, બરાબર, જેને ઇંગ્લિશમાં ઇન્ટ્રા યુટેરાઇન ડિવાઇસીસ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ જે ત્રીજી પદ્ધતિ જે છે તેનો અભ્યાસ આપણે નેક્સ્ટ પીરિયડમાં કરશું. આજે અહીંયા આપણે સીમિત રાખશું. તો આપણે વસ્તી વિસ્ફોટ તો પહેલો ફકરો છે તે વસ્તી વિસ્ફોટ અને છેલ્લે વસ્તીના વધારાથી કઈ સમસ્યાઓ સર્જાય છે અને ત્યાર પછી વસ્તી વધારો રોકવાના ઉપાયો અને ત્યાર પછી ગર્ભનિરોધક જે પદ્ધતિઓ છે તે કેવી હોવી જોઈએ તેના વિશે આપણને અભ્યાસ આપણે અત્યારે કર્યો. હવે ત્યાર પછી ગર્ભનિરોધક જે પદ્ધતિઓ છે તેમની ઘણી શ્રેણીઓ ઉપલબ્ધ છે, જેમાંની છ પદ્ધતિઓ આપણે જોઈ. કુદરતી પ્રણાલીગત, પછી અવરોધ પદ્ધતિ, અંતઃગર્ભાશય ઉપાયો એટલે કે IUDS, મો દ્વારા લેવા યોગ્ય ગર્ભનિરોધકો, ઇન્જેક્ટેબલ એટલે કે આરોપણ, અને છઠ્ઠી વાટકા પદ્ધતિઓ. તો તેમાં આપણે કુદરતી પદ્ધતિ જોઈ. કુદરતી પદ્ધતિમાં
આપણે ત્રણ પદ્ધતિ રાજ્યોએ, એક સામાયિક સંયમ અને બીજી બાહ્ય સંકલન અથવા સ્વનન અંતરાલ, ત્રીજી દુગ્ધ શ્રવણ એમેનોરિયા અને ગર્ભનિરોધકમાં બીજી પદ્ધતિ અવરોધ પદ્ધતિઓ વિશે આપણે અભ્યાસ કર્યો. હવે ત્રીજી પદ્ધતિ છે તે આપણે મિત્રો નેક્સ્ટ પિરિયડમાં આપણે લેશું. અંત ગર્ભાશય ઉપાયો IUDS ખૂબ જ મોસ્ટ આઈમ્પી આ ફકરામાંથી એક બે વર્ષે એક પ્રશ્ન નીટમાં અવશ્ય હોય છે. આ પદ્ધતિઓમાંથી અથવા આ ફકરામાંથી એક પ્રશ્ન અવશ્ય નીટમાં હોય જ છે. તો આજે આપણે આ પિરિયડ અહીંયા સમાપ્ત કરીશું, બાકીનો નેક્સ્ટ પિરિયડમાં આપણે લેશું. બસ એ જ.